અમારે ડોહો પેલા જોટા પાસે ઊંઘ્યા મને આજ ખાટું ખાવાનું મન થઈ ગયું. ખાટું તો હા પેલો લાલભાનો આબો ડોહાન લઈને જવું પાડવા. ડોહાન કહેવા તો દે. કેરીઓ ખાવાનું મન થઈ ગયું આજ તો ડોહાન લઈને જ જાઉં. આમાં ડોહો પાસે સોયલો પાડી તો ઊભા જ નહીં થાય મને ખબર, પણ લઈને જ જાઉં. ડોહા આ ડોહા જોકું આમ છે ને ઊંઘસા. હા તાપ ચો પડે હાય ના હોઈ ગયા લ્યો. એક વાત કહું બોલો. મારે હે ને કે આજ ખાટું ખાવાનું મન થયું, શું કરવાનું? એ લાલભાઈ ખતરનાક છે. પણ મારે કેરીઓ ખાવી જ છું. જો હું તો કેરીઓ ખાવાની મારે લઈ હેડો અત્યારે. કેરીઓ આવા તાપનું જવાતું છે. પણ મારે કેરી ખાવી જ છે ડોહા, મારે કેરી ખાવી એટલે ખાવી જ છે. મને ખાટું ખોભર્યું. લાલભા ખતરનાક છે. વાહન થઈ જાય ધોકો લઈને તો કતો જશું. ડોહા પણ અત્યારે તો લાલભાઈ આવા તાપના તો ઓછાય કાંઈ હુઈ રહ્યા હોય. તમે તાન તાપને ના ઊંઘ્યા હોય. આ ગરમીને તો વાબા ઉપર ચડવું. એ તો ચડી જજો ના કર પેલા ધોકા રે પાડવા. હા એ ચાલે. હેડો કે મને ખાવી જ છે કેરી. ત્યાં ડોસી જે બીડી હોય કેરીઓ કરી. એ લાલભા છે ને ખતરનાક માણસ. પણ લાલભા તો અત્યારે તો આવા તાપના કોઈ રે શેતરમાં કોઈ રે એ તો અબહન તેવો માણસ. ના હંતરે તમે બીકન હોય એમ કયો. જીવાતો તો નહીં તો પતા ને વાહન થાય તો કરવાનું. આપણે બે જબ્બર દોડશું. વાબો યોળો કહેવાય. એ તો અત્યારે તો ના હોય, આવા તાપના ના હોય. અને પેલા આપણે જોશું ચોફેરો કશું મારશું પછી તો પાછો આવતો ના હોય તો પાડીને આવતો રહે. હોય તો અમે બહાર જઈએ એમ કેવું પડશે, બોનું બતાવવું પડશે. બોનું કાઢવું પડે પાકી કચો હેડે ડોસીને ડોહો એવું. કેરી શાક તો મને મેઠું લાગે છે. લે ઈ મને બેઠું લાગે ને પા મને કહેતા રહે. લાલભા માથા પાડે છે. આપણે બે ચટણી બનાવી બડે બંને આમ વાટીને ખાશું. લે હેડો. પેલા જમકુ બમકુ દેખાતો જ નહીં ને પાછા તો કોઠાડે જોઈ રહી એવા પાકી ડોસી તો ઉપડ્યા. રાખો એ ડોહા આ ભગોજીને જોઈ થેલી હાથમાં તો બહાર જોઈ. હવે શું ખબર હાલનો તો ડોસી નવો જેવો પહેર્યો હોય. એ તો ગમે તો જતો છે. આપણને ભારે ના થારું ને પાવ હંગાત થઈ જતો બહાર જતો તને હેરો અમે કેરીઓ લેતા જઈએ અમે કેરીઓ લેતા જઈએ એમ કે આપણે કેરીઓની વાત જ નહીં કરવાની. કદાચ પાડી જાય પાછળ લમડો કરે ને અમે જીએ હોય કન છે તો ઓટો મારવા કે થોડો યાત્રો થઈ જાય ને ચોમાનો લાગી જાય એમ કેવા. હા એમ કેવું ઘાટ જોઈ છે. થેલી લઈને જાય પણ તો હજી બહાર જ જતો છે. બહાર જ જતો હશે. પતા વૈશાખ ચાલે છે ને લગ્ન ગાળો ચાલતો હોય એ કોઈ કંકોત્રી આવ્યું હોય તો જમવા જવું પડે મને. એવું પડે છે ને ડોહા રેવાતું જ થઈ ગયો મને તો. તાપનો તો એ કેવું કે આપણે કેરીમાં સોયલો આટલા હારો હો. કેરીમ તો મરી જવું આપણે. આ તો લૂક લાગે તાપનો મોદો પડ્યો અને કેવું થાય તમને ખબર આ એકલો બફારો મારે. તાપ તો જેવું પડે મળી જાવ જબર તાપ પડે. અને તું નહીં એમ ભય પડી તો મારતા હારે ઉપર કે એમ તો આ કોટા નાશ્યા એકલા ડોહા. આ મારા એકલા તો ઉપડ્યું કેટલો વજન તારો કે રિક્ષા હોય ના આવું ને એડિયામાં હી તો હું તો રિક્ષા ના આવે કશું ના આવે કોઈ ના આવે કશું આવું નહીં. કારણ એકલા કોટા કોણ આવે સાધન વાળો લે ને ભો રાગ જઈએ એટલે કે પેલા લાલભાઈ ખેતરમાં ઘેર જતા રહે. આ ઉનાળાની કેરીઓ કોઈ મળતું નહીં. મોઠે ડોબા ઉપર ચડી જવું પડે. ખોંજી બે ત્રણ જણા એવા ને કેરીઓ ના લેટવા તે ખોંજી ખરા બપોરે આવી પણ એ ખબર નહીં કે ઓબા ઉપર જઈને બેસી રહી ભાઈ. આવો આજ તો તમને કેરીઓ ખવડાવું તો કેરી મેલી નહીં. કેરી છોકરો ખાય એવી મેલી નહીં. હવે મારા દિવસ એવા લેટવા થઈ જાય ને તે આખો ઉનાળો ચટણી જ ખાધી કેરીઓની. આ તો આબા દે બેઠું રે ભમરિયાળું મત આ લોકોના કેરીઓ ખાવી છે પણ ઉપર હંતાઈ રહ્યા છે. ઓય આવો લ્યો મારી છોકરીને કેરી ના ખાવા દો. વાત તો રોજ ખરા બપોરે નીકળી જાય. કેરીઓ મફતની કેરીઓ બજારમાં જો ખબર પડે તમને કેટલા પૈસાની કેરીઓ આવી. દેખાતું તો નહીં હો. દેખાતું તો નહીં કેરીઓ ને પાડી બોકો હારો રહી લે ફટાફટ કેરીઓ થઈ જાય. ચંપલ થી પાડી દે ચપ્પરી નહીં પડ્યું તો ડોહા. પોદો પડી તો ખબર પડી જાય દોહાન. અરે પોદો તો આપણે પોદો હુંડી હાવરીને લઈ જાવ. તમે કા ચીટિયા કરો ખબર જો ખાંતે રહેવા જો. લાલબા તો કોઈ હંતાઈ નહીં. તો તડકો વધારે લાગે છે ડોહા. જીસીમ બેહી ઘેર
એટલે ઘેર જતા રહ્યા છે ખાવાનો ટાઈમ ના થયો ખાવાનો ટાઈમ તો થઈ ગયો થાણી તો પંખા ભાવ હયા પાકી ખાઈ ખાઈ તો ચીવી નાસી જાળમ જો એકલા બેઠા ખાતી છે કેરીઓ તો જબર પાકતી છે હો પછી જબ્બો પાકો હા જબ્બો કેરીઓ આવી કેરીઓ તો જબરી આવી ડોહા હો છે લુંડા લુંડા કરી હવે તમે કશું જોયા હોય ને પાળવાનું કરજો ફટાફટ કમાયા લાલપા તો ખાધું ના ખાધું કોઈ પાછા આવશી એવું ઓહો કોઈ હા જોજો જમકુ ડોશી તો અબે ઠેને જ છે જો એ ડોહા ભગુજી આ તો- બેસી કેરીઓ ખાવા આવ્યો આપણા ગોળ ઠેલી લઈને બહાર જતા માંથી બહાર જતા જબરું કર કે આપણે હની બી કે ખાવા આવ્યો ને આપણે જઈએ એવું ઈવડો હોય. આબો તો સ તાન, આ તો લાલભાનો આબો છે એ ઈવોનો હોય તો લાલભાનો આપણને છે. બીક લાગવાની હેડો હારો તાન ડોશી આ કેરીઓ કેવી પડી છે જો પડી જપા અરે જમકુ કીધા વગર ના કરો કેરીઓ લેવા બોલો અચ્છા ઉભા પર ખાઈ લે. તમે અરે આ કેરીઓ લેવાના બે તમે કેમ આયા હતા કેરીઓ ખાવા આવ્યા અમે તમે આયા તો ડોહા ભરો વાતો કર્યાવાના તો મેખડી બધું લઈ જશે આવી હતી તાન. પછી આ તો જો ઝુમકો આ વાદળાએ પારે લાગે ને કઈ ઓહો ઘણા બપોરે વાદળા આવે ને એટલે આ વગરા જો ગંજ્યું છે કેરીઓ જો તો ખરા વાહ કોઈ નહીં આજ તો લાલપા બાલપા આ ઝુમકો તો જો વગરા હારો જો કેટલી કેરીઓ નાખી કેજો પાવી જ ના પડી આપણે તો કોઈ રે બેન તો આપા તો પેલી ભરાઈ ગઈ ઓરે. પેલી પડી પડી તો હાલી આવ લે જો કે પેલા જમકુ તો દોડી દોડી લેને ડોહા આપા તો ઠેલી ભરાઈ જઈ આપણે હેડો. હેડો કા લાલફા છે ને તો જોતી લેવાય નહીં રહી આપણે તમારું હેડજો વાહ, બી વાદ ઉલે કેરીઓ ખાવા આયા હતા લેવા બેટા અમાર તો થઈ ગઈ કેરીઓ અમે નહીં વેણતો વર રાખજો લાલફા છે તો મંગા ભાઈ તમાર જોતી ના ના હંગાત કરો તો હેડો ના ના અમાર તો થઈ જઈ ના હંગાત કરો પકડો ડોહાવાન આપડા ડોહા પકડો જોઈ જો બકાજી ના અમાર મોડું થાય એટલે આ ઠેલી ભરી હેડે આપણે હેડે ને લાલફા આવસી તો ગાલબાજુ ગોહન થઈ જઈએ કેરીઓ તો ચોરી કહેવાય ડોહા ચોરી કરવા આવે ને એના પર બેહાઈ નહીં બહુ ગુના રહે વાતો ડોહા ફોન તો પડજો લાગે કેરી તઈ કન હા હું તો ધોળીને થાચી હું ફોન ચીબી રીતે કેરીઓ વેનતા તા અને વકરે તો પડજો લાગે ઉતારમાં આમાં ફોન લેવા બેઠી? જવું તો પેલો લાલભાઈ થી ઘર આવીએ છે હા માર બધી કેરીઓ લઈ લેવાના હા તને ફોન તો લેવો પડતા આજ તો ચોરી કરી હે ને કોકાદી માંથી ચોરી કરી હે ડોહા અને મેં પાછું આ તમે કેરીઓ પાછી લાવશો મને ખબર હે પાછી જો આલવી નહીં તો ડોહા, જલ્દી જોઈ આવો ને જો પેલી બાજુ આપણે આ પાણી હું લેવાય ના જવા નાખો સરાય ઓલે તો ફોન ચોક પડી ગયો મારે એટલા ભરાઈ પાછા ગયા તમે નહીં હિધારા તો તમે ઠેલો ભરે તોડી નાખો ઓહો તમે તો જબર રાહ રચા હું તો ચન્નો ઓબા ઉપર ચડીને બેહી રહ્યો હા પોરે ફોન તો આ ફોન નહીં આ ઠેલા ભરી ભરી કેરીઓ ના લે તૈયાર કર્યા ફોન પડ્યો લેવા તો એકાંત જોવા પડી ગયો તો ફોન નહીં તું ચન્નો ઠેલા ભરી કેરીઓ નો હેડ્યો છે તો તેનો પડ્યો કેરીઓ તમારે હા તો ભરીને જતો પણ મુકો બોલવું નહીં ફોન પડી એટલે બોલ્યો નહીં હું અમે તો ખાલી તમારો બાબા ઓટો મારવા આયા તો કે વાદરા આવું હું તે કેરીઓ બે ચાર પડી હોય તો ખાતો છીએ અમે તો ચોરી કરી ઉપર ફોન પડી રહ્યો એટલે બોલ્યો ના હું અમે કોઈ ચોરી કરવા નહીં આયા હે ને ડોહાઈવન વાદે ચોરી કરવા આયા હી આ આપણે કેરીઓ ખાવા લીધી અમે પાછા મોકા પાડી મને અત્યારે લઈને જાવ છો તમે તારે ઘેર આવું ચેડચેડી તો આ તો વાબો કોઈ નહીં સંભળાવું પણ ઘેર આખો વાહ ન સંભળાવું તમે આમ સોના મના વાબો પકડી બેહી રહો મે નહીં ચોરી તો ચોરી તમે કોને વાબા ઉપર હંતાઈ જાય બોલતા ના આટલી બધી વેરી જબરા હો આ તો ઘેરા છે આપણે બુડા અમાર તો થેલી ભરાઈ જાય અમે તો જેણી ફેરી લઈને આયા તમાર એ હાલો એના ઘેર ઘેર જવું છે આજ તો આપ મેલવા નહીં એના વાહમાં જઈને આજ પથ્થર ફાડ નાખવી જો આ તો પાકનો બગીચો પાડે ને ઠેલા ભરી ભરી નીકળી છે રોપો કે બાબો ચડી રોપા હે મોટો ચડી થાય ઓ ના કે ચડી જવું આમ હેડો તમે તાર હેડો જો જાયસા આ ધોન પૂડીને જાય ખબર આ તો મેલવાના નહીં ગંદુ રસ્તો ભૂલી ગયા ને હું કહેતો તો લાલબા ખતરનાક છે મોણા હા ખાટું ઓબી ખાટામ તો ઘર ને ઘોઘડો હુકાઈ ગયો ડોહા ડાયરેક્ટ ચીકુ ના આવી ગયું પછી તો અહીં હતો
પકડે ને બે વજ્જો દબાઈને મેલો સાચી વાત હો ચો હેમ પડ્યા તા પણ એને બજારમાં જઈને કેરીઓ લાવીને ખાવી હારી સાચી વાત પૈસા ખર્ચવાળા ચોરી ના કરાય ચોરી ના કરાય હા ઘરનો ભૂલી જાવ પાઉ ફરીને જાવ એટલે કે આ તો ઓટા આવી રહ્યો આપણો આવડો રસ્તો પકડાય પડે ને તાન અરે આ કેરીઓ બળી કેરીઓ લાઈન ખાવી હારી તમે ભગાજી તો અમન કીધું હોય તો એકલા એકલા ખાવા ડોશી હેડ્યા મારી તા. છે કેતી હતી, આપણે કહેવાનો કે લાલભા નહીં હોય કે ડોહામાં તો હોપ ચડે હો બાપા ઘર ભેગી કરો મારે તો આ ચોરી કરવા નતું આપવું પણ હું કરું ભગાભાઈ હા જોઈ કેરી કેવી તું કેરી લાગી? ચોરી કરાય તો લાઈન ખાવી હારી આ ચોરી ના કરાય હું ડોશીને કહેતો તો આપણું ના ઓ જાય. પેલો લાલપા પેલા વાદરેન પેઠા બધે હંતર્યો તો આપણે ચો ખબર હતી એવી આ જીવ લચપચ કરી ના કેરીઓ ખાવાનું વિચાર્યું પણ ના કરાય એના કદી કશો તો નહીં લાલપા આવશે કેરીઓ આલ દે હું તો બજારમાં બીજી લઈ આવીશ અમારે ખાવાની એવા ધોકા મેલો યો નજરે બે દાદા આવતા હોય નહીં ચો ખંતાઈ જજો નહીં ડોહા એ તો આવી નહીં ગયો ને તું બૈરો ફાડી પણ કાઢ. અમે ચોરી ના કરાય તો લાઈન ખાવી આવી કીધું હા બજારમાં તો તમે લાઈન ચોરી નહીં કરવાની કોઈ દાડો ચોરી ના કરાય. હો હેડો આમ ફરીને ઘેર જઈશું ઓ તારે ચોરી બોય ના કરતા કદી અમે આ પગ ભરી ગયા પેડીઓ ભરી ગઈ કહેતા નહીં દોઈ ચોરી આ ચીકુડીયા સાઈડ દોડીને આવ્યા તો અમે તો મને મળી તો એવા બેડા સ્ત્રાતા ગુમ કરી નાખું કંકુ જેવા કરી નાખું પણ તો હાથમાં આબો કાઠો એવાના ઘેર જ જવું પડશે હોજી આટલા તો આજુબાજુ દેખાતા હોય નહીં જો બબે બબે ઠેલા ભરેલા પાછા જો ઓણ ઉછેરતા આબુ ઉછેરતા જોર આવેલું હોય હોજી ઘેર જ જવું પડશે એ વગર આરો હાથમાં નહીં આવે વાહ જીજે તું